નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રાજેશ ફાઉન્ડેશનમાં હું અભિમન્યુ સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલે આપણે ટેટટાટ અંતર્ગત જે નવી પરીક્ષા પદ્ધતિનું જે માળખું છે એના અંતર્ગત આપણે પહેલો ડેમો લેક્ચર મૂકી દીધો છે, અને જો આપણે એનો જોયો હોય તો આપણી જે યુટ્યુબની જે ચેનલ છે એમાંથી આપ શોધીને એને જોઈ લેશો. આજે બીજો લેક્ચર છે એ પણ શિક્ષણ જે આપણે જે શિક્ષણનો જે પાર્ટ છે પાર્ટ વન એના અંતર્ગત જ એનો એક ક્વેશ્ચન લઈને આવ્યા છીએ, એનું વર્ણાત્મક વિશ્લેષણ છે. સૌને પહેલાં તો નમસ્કાર. જો અમુક વાર ક્યારેક ભૂલાઈ જાય, જે મૂળ મુદ્દો હોય એ ભૂલાઈ જાય, સૌને પહેલાં આપણે જે નમસ્કારનું જે વિધાન છે એ ભૂલાઈ જાય. સૌને નમસ્કાર, બરાબર, અને આપણે એને શરૂ કરીએ આજનો. કાલે આપણે જે પ્રકરણનો જે મુદ્દો ભણ્યા હતા એ અપવય, અને એની જે બીજી સાઈડ જોવા જઈએ આપણે તો એ છે સ્થગિતતા, બરાબર, અપવય અને સ્થગિતતા. તો આજે સ્થગિતતા ઉપર ડિસ્કશન કરીશું, એનું વિશ્લેષણ કરીશું, એના થવાના કારણો, સ્થગિતતા એટલે શું, એની સંકલ્પના, એના કારણો અને એના ઉપાયો, આને આપણે એનું વિશ્લેષણ કરીશું. ત્યારબાદ એ વર્ણાત્મક થઈ ગયા પછી આપણે એને એમસીક્યુ ચેક કરીશું, બરાબર. ટૂંક સમયમાં આપની એક્ઝામ આવી રહી છે મિત્રો, તો આપણે એના માટે જ ભેગા થયા છીએ, નહીં તો એવી કોઈ એક્ટિવિટી ગતિવિધિ થાય નહીં. તમે સમજી શકો છો, પહેલી વાત તો એ છે, બરાબર. હા, કદાચ એની તારીખ તમે ફિક્સ ના કહી શકો, પણ ગતિવિધિઓના આધારે તમે એટલું ચોક્કસ કહી શકો કે હા નજીકના સમયમાં છે, બરાબર. તો જ આ બધું પૂર્વ તૈયારીના ભાગરૂપે થતું હોય. પેલા ચાલો ઇન્ટરવ્યુ અને પાઠ આયોજન અને એના માર્ક્સ નું વેઇટેજ, જો એ ત્રણ વિભાગમાં વિભાજિત છે, વર્ણાત્મક અને એમસીક્યુ એક કોમ્બો, બીજું જે છે એ તમારું પાઠ આયોજન, અને થર્ડ છે એ તમારું ઇન્ટરવ્યુ. એટલે હવે ક્યાં કેટલું ભારણ આપવું તો સમજી શકાય એવું છે કે જે પાર્ટ વન છે ને એના તરફથી વધારે ભારણ હોય છે, બરાબર. બાકીનું જે પાર્ટ ટુ ટુ એન્ડ થ્રી એનું થઈને એ રીતે માર્જિન હશે, પણ પાર્ટ વન ઉપર ભારણ દેખાઈ રહ્યું છે અત્યારે, બરાબર. હા, બીએસસી 65 અને બીએડમાં 91% 91% તો બહુ કહેવાય ભાઈ, આપી જ દેવાની છે. બીએસસીની તો આમથી ગણિત વિજ્ઞાનના શિક્ષકોની તો જગ્યા બહુ ડિમાન્ડ છે, તમે ત્યાં ભરી શકશો, બરાબર. સિલેબસ પણ મળી જશે તમને ભાઈ, બરાબર. એ બધું તે અત્યારે આપણું જે મૂળ મુદ્દો એ છે કે જે પૂછી રહ્યા છે ને એને જ પહેલાં આપણે પકડીએ, બરાબર. પ્રશ્નો તો જો આપણે તમને બધાને ઘણા બધા થવાના, બરાબર, પણ જે મુદ્દાઓના આધારે આપની જે એક્ઝામ લેવાઈ રહેવાની છે એમાં તો કોઈ ચેન્જ નથી આવવાનો. દાખલા કે શૈક્ષણિક મનોવિજ્ઞાન છે, બરાબર, બાળ મનોવિજ્ઞાન છે, તો આ જે મુદ્દાઓ છે એ તો ફિક્સ બાંધેલા જ છે તમારા, તો કેમ એને તૈયાર ન કરવા અત્યારથી, પહેલો પ્રશ્ન એ છે, બરાબર છે. ચાલો સર, યસ યસ, સૌને નમસ્કાર. પહેલા એક્ઝામ જ હશે એ ફિક્સ છે, બરાબર, પછી એનાથી આધારે પાઠ, વાર્ષિક પાઠ, અને પછી એ ઇન્ટરવ્યુ તરફ જશે આખી પ્રક્રિયા. હાલ પૂરતું એવું દેખાઈ રહ્યું છે, પછી ઓફિશિયલ તરફથી આવશે ત્યારે એમાં, બરાબર. પણ ન્યુ એજ્યુકેશન પોલિસીની જે કહેવાની જે રીત છે એ આ છે. ચાલો શરૂ કરીએ. હવે એમાં જો કાલે આપણે અપવય અને સ્થગિતતા અપવય ઉપર જોયું હતું, આજે સ્થગિતતા ઉપર જોયું છે. કાંઈ કાંઈ પ્રશ્નો હોય તમે કોમેન્ટમાં લખી આપશો, એનો હું જવાબ તમને આપીશ, બરાબર. બની શકે કે ક્યારેક થાય. પહેલી વાત તો એ છે કે સ્થગિતતા એટલે શું, સ્થગિત એટલે રોકી રાખવું, સ્થગિત એટલે રોકી રાખવું, એનો મતલબ શું, બાળકને એકને એક શ્રેણી એકને એક ધોરણમાં ક્યાંક રોકી રાખવાનું છે. સર, ઓનલાઈન ક્લાસવાળાને મટીરિયલ તમે આપશો કે ઓનલાઈન અને ઓફલાઈન બંનેમાં મેથડ ને ફેકલ્ટી સરખા જશે? સરખા જ, ફેકલ્ટી બંને સરખા હશે, મટીરિયલ પણ તમને બધું સમાન જ મળશે, પણ ખાલી એક જ વસ્તુ છે જે ઓફલાઈન જે વર્ગ છે એની સાથેનું જે ડિસ્કશન છે એ થોડું આમ વ્યવહારિક લાગે. ઓનલાઈનમાં પણ શું થાય કે આપ કોમેન્ટ લખો ને એ આપો ને એના જવાબ તો એનું ડિસ્કશન તો થઈ જ છે કે સારી રીતે, બરાબર. એટલે એ કોઈ છે નહીં કઈ, હા એમાં જ ના ચાલે ફાંકા ભાઈ, તો કહું છું એમાં એ રીતના ડિસ્કશન ના ચાલે, આમાં તમારે ડિસ્ક્રિપ્ટિવ જોઈએ એક્ઝેક્ટ. ઓકે ઓકે ઓકે, ચલો બીજું. સર, ગુજરાતી સબ્જેક્ટ છે, મારે ટેટ ટુની એક્ઝામ આપવી છે, સો પ્લીઝ પાર્ટ વન એન્ડ પાર્ટ ટુના સિલેબસ મોકલી આપો, પ્લીઝ મોકલી આપીશું. તમે અહીંથી નંબર કલેક્ટ કરી લેજો, ત્યારે તમને મળી જશે, બરાબર છે. હું ક્યાં અટકું, માસ્ટર ડિગ્રીને કરી હોય તો મેરિટમાં ફરક પડે, કેમ ના પડે, 2-2.5% ફરક પડે સીધો માસ્ટર ડિગ્રી વાળાને, બરાબર, તો એ પડે છે ફરક, એનું પણ છે. યસ સર, ઇંગ્લિશ ટેસ્ટ સરની વીક ટેન્ટેટિવ મંથ એક્ઝામ વિલ બી ટેકન. ઓકે ઓકે, એ પણ એની સાથે જો જુલાઈની તમે ગણતરી રાખીને આપણે ચાલવાની છે, આપણે એવી આશા રાખીને બેઠા છે કે જુલાઈની અંદર આપની એક્ઝામ આવી શકે એમ છે. હાલ અત્યારે એ છે, પછી કદાચ જૂનમાં જ આવી મૂકી દે નોટિફિકેશન, તો એ તમારા ફાયદામાં છે તમને, બરાબર. એટલે એ કોઈ છે નહીં.
એટલે એમાં એવું છે, મેં તમને જે 2-2.5% કીધા ને એ આખી રીતનું છે કે કોણે પ્રશ્ન પૂછ્યો છે કે ટેટુ વાળા હશે તો ટેટુ વાળાનું ત્યારે ત્યાં 2-2.5 માર્ક્સનું એવરેજ જતા હોય, એટલે એ જુસ્તુ માધ્યમિકની અંદર અલગથી છે. ચલો સ્થગિતતા, પાછા પ્રશ્નો હમણાં લેશું અને પાછો એનો સમય લેશું સાહેબ. સ્થગિતતા એટલે અટકવું સાહેબ, આનું સાદું સિમ્પલ રીઝન તમને બધાને આવડતું હશે કે કોઈ વિદ્યાર્થી અજવાળું બીજું કેવું હોય તો નાપાસ થાય, રોકાય રોકી રહે એટલે ધોરણમાં સ્થગિત થયો કહેવાય. તો એ સ્થગિતતા અને અપવે એનું કંઈક જોડાણ છે બંને, બરાબર. અને આપણે જોઈએ છીએ હમણાં આજે સૌથી પહેલા વર્ણાત્મક પ્રશ્ન જ્યારે આવી રહ્યો છે, મોટો પ્રશ્ન આવી રહ્યો છે ત્યારે તમારે એની સમજણ આપતા જવાનું છે, બરાબર. અને એને આપણે લેતા જઈશું. જો પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે અપવ્યયની સમસ્યા સર્જવામાં નોંધપાત્ર ફાળો કોઈ હોય ને તો આ છે સ્થગિતતા. જ્યારે આવે ત્યારે સ્થગિતતા વિશે લખવાનું થાય ત્યારે તમારે અપવ્યયને સાથે ઇન્ટરલિંક કરવું જ પડે. અને અપવ્ય આપણે એટલા માટે જ મેં તમને 2 ડેમો લેક્ચર ગોઠવ્યા છે જે અપવ્યયને સ્થગિતતા, કેમ કે એ બધાને લાગુ પડે. જેટલા તમે પરીક્ષા આપી રહ્યા છો બધાને આ વસ્તુ લાગુ પડે. તો અહીંયા હેડિંગ શરૂઆત કરો કે અપવ્ય જે થઈ રહ્યો છે, અપવ્ય એટલે શું? આપણે જો કાલે જ જોયું હતું અધવચ્ચે શાળા છોડી દે તો એની પાછળનું કારણ છે આ સ્થગિતતા. નાપાસ થાય, શરમ સંકોચ અનુભવે, એને ધોરણમાં એનાથી મોટા છોકરાઓ આવતા હોય ત્યારે એને એવું થતું હોય હું કેમ આવું થયું, નાસીબાસ થઈ ગઈ, છોડી દે. તો એ મૂળ મુદ્દો છે, પેલા એને લખીએ, બરાબર. દેશમાં આઝાદીની સાથે પ્રાથમિક શિક્ષણ મફત અને પછી થોડું વાત કરવાની, કેમ કે મોટો પ્રશ્ન છે કે આઝાદી સાથે આપણે સાર્વત્રિક શિક્ષણ મફત તો કર્યું, સાર્વત્રિક પણ કર્યું અને ફરજિયાત પણ કર્યું, પણ શાળામાં એમની હાજરી મહત્વની હતી મેઇન તો પહેલા, પણ આપણે એને અસરકારક અમલમાં લાવી શક્યા નથી. એટલે કે એ હાજર ના રહી શક્યો, બની શકે ક્યારેક એવા બાળકો જે છે એની ગેરહાજરી આપણે મોટા ભાગે જોઈએ છે. જો સ્થગિતતા થવાનું કારણ પાછું એ પણ છે કે કેમ હવે આટલી વાર ગેરહાજર, સ્વાભાવિક વસ્તુ છે, શિક્ષણમાં એને ધ્યાન એનું કેન્દ્રિત થયું હોય નહીં, જે ચલાવવાનું એ શીખી ના શક્યો હોય તો ત્યારે શું થાય? તો ત્યારે સર એ આગળ ના વધી શકે, આગલા ધોરણમાં પછી પાસ ના થઈ શકે, સમજો જરા. એટલે અહીંયા એ સ્થગિત થઈ જાય છે. કેમ લીધો છે મુદ્દો? તો કે આરટીઈમાં સુધારા થઈ ગયા ભાઈ, બરાબર, કે ભાઈ હવે આ ધોરણમાં એને અટકાવી પણ શકાય. કેમ કે ક્યારેક એવું બને છે કે જો ન અટકાવો તમે એને સતત પાસ કરતા રહ્યો એને તો થાય છે શું કે જ્યારે એ બોર્ડમાં આવશે, 10મા ધોરણમાં આવશે, ચલો કદાચ 9મામાં પણ નીકળી જાય, પણ જ્યારે 10મામાં આવશે ત્યાં તો પછી એનું મૂલ્યાંકન આખું અલગ થવાનું, ત્યાં એ પાસ ન થઈ શકે અને એવો રેશિયો પછી ઘણો ઘટશે અને ત્યાંથી પછી અપવ્યય થવાની શક્યતાઓ પૂરી હદ વચ્ચેથી 12મા સુધી નહીં જાય આગળ, બરાબર. તો એક આ છે મુદ્દો. હવે એની સંકલ્પના આપી દેવાની સાથે સમજાય ને, હું કોમેન્ટ જોઈ રહ્યો છું, સાયન્સ વાળાની પણ કોમેન્ટ મેં વાંચી છે, પણ હમણાં સાથે આપણે લઈએ છીએ, બરાબર, મેથ્સ વાળાનો પણ. ચાલો હાર્ડિંગ કમિશને વાત કરી ભાઈ કે કોઈ એક શ્રેણીમાં બાળકનું 1 વર્ષના સમય કરતા વધારે વર્ષ રહેતું હોય, એક શ્રેણી એટલે ધોરણ, એક ધોરણમાં વધારે વર્ષ રહે, 5મા ધોરણમાં ભણતું તું, આગળ ના મોકલ્યો, 6મા ના મોકલ્યો, 5મા 5મા 1-2 વર્ષ કાઢ્યા, સ્થગિતતા, બરાબર. આ રીતે તમારે યાદ રાખવાનું છે આ, કેમ કે 1ના ધોરણમાં નાપાસ થઈને રહે છે, એટલા માટે યાદ રાખવાનું. તમને પૂછ્યા MCQમાં પણ આવે આપણે અને વર્ણાત્મકમાં તો આવે ને આવે, સ્ક્રીન પર રાઇટિંગ સરખું દેખાતું નથી, ઓકે, થોડી ક્વોલિટી આપને વધારે દેશો યુટ્યુબની એટલે થઈ જશે. સ્થગિતતા એટલે શું? 1 ધોરણની પરીક્ષામાં નિષ્ફળતા મેળવીને બીજા ધોરણમાં જાય નહીં, વારંવાર 1 ધોરણમાં રહે એને એ જ આપણે ગાઈ રહ્યા છીએ અત્યાર સુધી, બરાબર. કેમ હવે કેમ થઈ લખવાનું? સંકલ્પના જયારે લખતા હોય ત્યારે 2 વસ્તુ, એક તો કેમ થયું, આ શું છે અને કેમ થયું. તો સાહેબ નાપાસ થવાનું કારણ એ છે કે જ્ઞાન ધરાવતું નથી, બરાબર, આગળ જઈ શકતો નથી, નાપાસ થઈ પત્યું. પણ હવે મૂળ મુદ્દો છે, જરા જુઓ અહીંયા ત્યારે કે કોને કોને શું કીધું. હાર્ટિંગ વાળાએ કીધું ભાઈ 1 ધોરણમાં છે નહીં, બરાબર છે. જોહરી અને પાઠકે જે કીધું છે એ પણ એ જ વસ્તુ છે, એક MCQમાં આવશે હમણાં, કે સંતોષકારક રીતે પ્રગતિ ન કરી શકે. પેલો MCQ હાર્ટિંગ કમિશન, બીજો અહીંયા પ્રગતિ ના કરી શકે જોહરી અને પાઠક, અને 1 જ ધોરણમાં 1 વર્ષમાં રહે તો એને સ્થગિતતા કહીએ છીએ. હવે 1 વર્ષ કરતા વધુ, બીજી રીતે કહીએ તો વધુ વખત નાપાસ થાય, આવું એમને કીધું. ચલો બાકીની બધું અહીંયા એ જ છે, એનો દુર્વ્યય થાય પછી એના કારણે અપવ્યય થાય, સમજો. અને અપવ્યય નહીં, આપણે બીજી રીતે કાલે જોયું, શૈક્ષણિક બગાડ, એની પાછળના માનવ સંસાધનો, ભૌતિક સુવિધાઓ, એ ઘણા બધાનો એની પાછળ જે ખર્ચો જે સરકારશ્રીએ કરેલો હોય છે એ બધાનું ક્યાંક ને ક્યાંક ઇન્ટરલિંક છે અપવ્યય ને એમ, બરાબર છે.
આ બીએડ ના છેલ્લા સેમેસ્ટર ની અંદર આપ હશો એટલે તમે પરીક્ષા આપી શકશો, પહેલી વાત તો એ છે. હવે એના કારણો કહેવાના છે, સ્થગિતતાના કારણો. ચાલો તમને હું બે મિનિટ આપું છું, તમને જે કારણ આવડતા હોય નાપાસ થવાના કારણ એ તમારે મને કહેવાના છે, જોઈએ આપણે તમારું તમે ક્યાં સુધી લઈ જઈ શકો છો. બાકી પછી એ પ્રશ્નનું ડાયવર્ઝન હું તમને આપું છું, કઈ બાજુ આપણે એને લખવાનું છે. હા, એ ખેંચી લેવાનું, માર્ક્સ ટેટમાં આવે પણ કહેવાનું મતલબ ડિગ્રી તમારી પાસે હોય તો કામ નહીં છે. ચાલો કોઈ મને કહી શકશે કે સ્થગિતતાના કારણો શું હોય શકે? કે પછી આપણે શરૂ કરીએ નાપાસ થવાના કારણો શું છે, આપણે એ જ કહીએ છીએ. કોઈ વ્યક્તિ નાપાસ થઈ રહ્યો છે, એક ને એક ધોરણમાં રહી રહ્યો છે, આ બહુ સરળ ક્વેશ્ચન છે. માતા પિતાના સપોર્ટની જરૂર હોય ભાઈ, બરાબર, સપોર્ટ ના હોય એને, સ્ટડી બરાબર ધ્યાન ના આપ્યો, શાબાસ, આઈક્યુ લેવલ ઓછો હોય, સરસ, યોગ્ય વાતાવરણ ન મળ્યું હોય, વેરી ગુડ, સરસ, બરાબર પરફેક્ટ દિશામાં છો. એને એક આપણે પ્રોપર વેમાં લખવાનો પ્રયત્ન પણ કરીએ કે એને વર્ણનાત્મક આ રીતે લખી શકાય. યસ, ધ્યાન ના આપ્યું હોય આર્થિક રીતે, યસ, ફાઇનાન્શિયલ, ફેકલ્ટી યોગ્ય ન હોય, જોરદાર જોરદાર, ક્યાં વાત છે, ફેકલ્ટી સારા, એને શિક્ષક સારા ના હોય, શિક્ષક પાસે સ્કિલ ના હોય, વેરી ગુડ, ટીચર ભણાવે સમજી ના શકતો, એની એટલે આઈક્યુ લેવલ થી વાત થશે. ઓકે, સરસ, ચાલો હવે એનો આન્સર હું આપીએ અને આપણે એને સમજીએ બધા જ પોઈન્ટ, બરાબર. કાલે પણ મેં જણાવ્યું હતું કે હવે તમે વર્ણાત્મકની દિશામાં આવી ગયા છો, માટે આપે હવે ગોખવાની જે સ્ટાઇલ જે પદ્ધતિ અપનાવતા હતા પહેલા હવે અપનાવવાની નથી, હવે સમજવાની પદ્ધતિ અપનાવવાની છે, બરાબર. આપણે એના તરફ આપણે જોઈએ. માતા પિતા ઘરકામમાં રોકી રાખે, વેરી ગુડ, એવું જ કંઈક છે. અનિયમિત હાજરી, પહેલું શું છે? અનિયમિત હાજરી, એટલે તમે જે આન્સર આપ્યું એ જ છે કે ભાઈ એના પપ્પાની કે મમ્મીની જે આર્થિક સ્થિતિ સારી ના હોય એટલે ઓલા વિદ્યાર્થી બિચાર કામે મોકલે, એટલે એને કાં તો કામે ને ઘરે ખેતીનું કામ હોય ત્યાં કંઈક રાખી દે, એટલે એ બિચારો કામે જાય તો સ્કૂલે આવી ના શકે, હાજરી એની ન થાય, સમજો. બરાબર છે, યસ યસ, શિક્ષક એટલે કે વેલ ટ્રેન ટીચર ના હોય, ગુડ. જ્યારે નવસાર નવરાશનો સમય હોય ત્યારે એ શાળાએ આવે કે ભાઈ ચલો કામ નથી, ઘરે કામ નથી, ખેતરનું કામ નથી, પપ્પાને દુકાનનું કંઈ કામ નથી, ત્યારે આવે, સમજી શકાય છે. ત્યાં સુધી એનું ઘણું બધું છૂટી ગયું, એટલા માટે એની અનિયમિત હાજરીના કારણે એ પછી એને એને એ જ વર્ગમાં એ રહેતો હોય છે, કહેવાનો મતલબ નાપાસ થાય છે. આ પહેલો મુદ્દો છે, અનિયમિત હાજરી, આવડતો હશે. ચલો આગળ, ખામી ભરેલી પરીક્ષા પદ્ધતિ. તમે જે લખ્યા છે ને બધા આવી જશે, બરાબર. તમે તો પ્રયત્નો કર્યા એ બદલ પહેલા તો સૌને ધન્યવાદ. જો ખામી ભરેલી પરીક્ષા પદ્ધતિ એટલે કે આપણી જે પરીક્ષા પદ્ધતિ છે, મેં તમને કાલે જણાવ્યું હતું કે 3 કલાકની અંદર આપણે એનું મૂલ્યાંકન કરી લઈશું વિદ્યાર્થી. હવે 3 કલાકની અંદર મૂલ્યાંકન થાય, બની શકે કે પરીક્ષા સમયે જે બીમાર પડી ગયો હોય, ઓકે, કવર કરી લેવાનું પરીક્ષા, બસ, એગ્રી વિથ યુ. માસ્ટર ડિગ્રી ના હોય તો ટેન્શન નહીં લેવાનું, પણ એક્ઝામમાં જેટલું કવર કરી લો માસ્ટર ડિગ્રી વાળા સાઈડમાં પડ્યા રહે ભાઈ, બરાબર, થઈ શકે, એમાં કાંઈ નથી. એટલે બીમાર પડી જાય એટલે વિદ્યાર્થીનું શું થઈ જાય, વર્ષ બગડે, સિમ્પલ. તો વર્ષ કેમ કેમ તો કે સર હવે બીમાર પડી ગયો તો, અને તમે તમે આપણી પરીક્ષા પદ્ધતિ એવી છે કે ભાઈ વાર્ષિક પરીક્ષાના આધારે જઈને પાસ કરવાનો છે, પણ એ વખતે તાવ આવ્યો છે, કાંઈક બીજું થઈ ગયું છે, એક્સિડન્ટ થઈ ગયું, જે પણ થઈ ગયું, પરીક્ષા નથી આપી શકતો, શું થશે, પડ્યો અને એક વર્ષ તો એક પણ એનું એક કારણ છે, બરાબર. તો બે થયા, પહેલું અનિયમિત હાજરી, બરાબર, બીજું ખામી ભરેલી પરીક્ષા પદ્ધતિ. સેકન્ડ નહીં, ફોર્થ હશે ને ચાલશે, મેં વાત કરી બીએડ નું, બીએડ માટે 4, માસ્ટર ડિગ્રીના પૂરા ગુણ લેવા હશે તો ત્યારે જ્યારે તમારું મેરિટ કાઉન્ટિંગ થાય, ફોર્મ ભરો ત્યારે તમારે એની એના પર્સન્ટેજ લખવાના આવતા, બરાબર, એટલે જોવાનું ખાસ. યસ, વિક્રમભાઈ ચૌધરી પૂછી રહ્યા, સર આન્સર, વિક્રમભાઈ ચૌધરી આપનો શું પ્રશ્ન હતો? હા સર, એમએસસી બીએડ છું, ટેટ ક્યારે આવશે? હા યસ, એમએસસી બીએડ છું એટલે આપ ગણિત વિજ્ઞાનની તો જરૂર છે રાજ્ય સરકારશ્રીને, પહેલી વાત તો, બરાબર, તમે થોડા પ્રયત્નો કરો પાસ થઈ જાવ, આરામથી તમને જોબ મળે. બીજી વાત એ છે કે ક્યારે આવશે તો આપણો પહેલો એનો એના માટેનો સ્પેશિયલ વિડીયો મૂકેલો છે, આપ એને જોશો, તમે એમને સંપૂર્ણ માહિતી અંદર ત્યાં આપેલી છે. હવે અહીંયા અયોગ્ય શિક્ષણ પદ્ધતિ,
જે તમે બોલ્યા હમણાં એને જ આપણે જરા સમજીએ. જો કે ઘણા બધા આધુનિક સાધનો આવી ગયા છે, આપણે છતાં પણ શિક્ષકો છે. હમણાં જ મેં કીધું, તમે કીધું કે ભાઈ ફેકલ્ટી સારા ના હોય. હા બસ એમ જ કે શિક્ષકો જૂની પદ્ધતિ પ્રમાણે જ ભણાવ્યા રાખે. એટલે પણ નવી ટેકનોલોજી ઘણી છે જેને તમે ભણાવી શકો એમ છો. એવું જરૂર નથી જૂની પુરાણી ચોક એન્ડ ટોક થી જ ચાલો. સમજો, બીએડ સેમ ટુ રનિંગ છે, છેલ્લું વર્ષ ખાસ યાદ રાખવાનું, છેલ્લું સેમ અથવા છેલ્લું વર્ષનું તમારું, જેને આપણે કહીએ ચોથું, બરાબર. એ રીતે છેલ્લું સેમેસ્ટરનું એપ્લાય થઈ ગયા છો તમે તો તમે એમાં વેલિડ ગણાશો છેલ્લા સેમમાં, બરાબર. એ તમારે જોવાનું છે. હવે જૂની પદ્ધતિ પ્રમાણે કાર્ય કરતા હોય, સમજીએ, બરાબર. એટલે થાય શું, ઓલો બિચારો વિદ્યાર્થીને શું આવે, કંટાળો. અને કંટાળો આવે એટલે એ પછી એને રસ રહે નહીં, જેમ અહીંયા પણ થાય યુટ્યુબની અંદર કે ઘણા બધા મિત્રો જોતા હોય, બરાબર. પણ અમુકને પછી એમાંથી રસ ઉડી જાય, તો રસ ઉડવાનું કારણ ઘણા બધા હોય. ક્યાંક ફેકલ્ટીની ભૂલ હોય, ક્યાંક એના રસના વિષયનું ના આવતું હોય તો એને એમ થાય. પણ તમારે તો હવે કોઈ છૂટકો જ નથી, પહેલી વાત સમજીને ચાલજો. તમારે હવે આમાં આ દરિયામાં ઊંડું ઉતરવાનું જ છે, બરાબર. ગુડ ઇવનિંગ. હવે ત્યાં ચોથો, ખામી ભરેલો અભ્યાસક્રમ. હવે જરા એને સમજીએ કે ધોરણ દસમાના જે વર્તમાન અભ્યાસક્રમમાં છે, પાંચ વિષયો ફરજિયાત છે, સમજો. પણ અમુક વિષય વિદ્યાર્થીને અઘરો લાગી જાય, જેમ કે ગણિત હું તમને કહું છું. તો અભ્યાસક્રમ હવે આવો હોય તો બિચારા એને શું થાય, એના ઉપર ભારણ આવે. ફરજિયાત છે, પ્રશ્ન શું છે, ફરજિયાત છે. અને એટલા માટે થઈ અને પછી એ એક ને એક ધોરણમાં એ બિચારો રહે છે, કેમનો પાસ થતો, યસ પાસ થતો નથી. હા, અગાઉની પરીક્ષાના મિત્રો આપ પેપર જોશો તો તમને આના પ્રશ્નો પણ જોવા મળશે. આ કે અત્યારે જે ચાલી રહ્યું છે આખું શિક્ષણનો જે તમારો પાઠ છે એના ઉપર હું તમને ન્યાય અપાઈ રહ્યો છું, સમજીએ. તો ખામી ભરેલો અભ્યાસક્રમ તમને સમજાય એવું છે, હજુ નથી આગળ. વાલીની વધુ પડતી બેદરકારી, કોઈ કીધું હતું કે વાલી ધ્યાન ના આપે, તમારામાંથી જ કોઈ વાત કરી હતી. યસ, વિનોદભાઈ મોરારી કહે છે કે સર મહેનત કરવા તૈયાર છીએ, ગમે તેટલી કરવી પડે કરી લેશું, આ વખતે ગવર્મેન્ટ જોબ જોઈએ. બસ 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 જોઈએ, બસ જોઈએ, થઈ જશે. જો ઈશ્વર ઉપર ભરોસો મૂકીને કહેવાનું કે ઈશ્વર તારા ઉપર મને ભરોસો છે, બરાબર. તમે જેમ કહેશો હું અથક પ્રથાવ પ્રયત્ન કરીશ એમ, સમજો, અને લઈ લેશો મહેનત, બરાબર. મહેનત જોશે, ના ના એ અમુક એવું હોય, ઈશ્વરને આપણે કહે ને, ઈશ્વર નથી કહેતા આપણે, ઈશ્વરને ઈશ્વર ભગવાન ધારા ઉપર મને ભરોસો, બસ એ રીતે ભાઈ બોલે છે, એ ચીજ શોખ ક્યાંક થઈ જશે. પછી વાલીની વધુ પડતી બેદરકારી, કોઈ કે હમણાં જ કીધું કે ભાઈ વાલી છે ને ધ્યાન ના આપે, બરાબર. હવે વાલી ધ્યાન ના આપે એનો મતલબ શું, કે એક તો એ શિક્ષિત નથી, સમજો, અને ઘરે એને પૂછો પૂછાવટ નથી એવી કે બેટા શું આપ્યું હતું, કામ શું આપ્યું, કઈ ટેસ્ટ હતી, શું હતું, તો હવે મેટર નથી ત્યાં કરતું. જરા જુઓ કે બાળક તરફ વાલીની બેદરકારી હોય, પોતાનું બાળક ક્યાં ધોરણમાં અભ્યાસ કરે છે એ અડધા નથી ખબર હોતી, બરાબર, તેનો પણ એમને ખ્યાલ હોતો નથી. અને ઘરે શિક્ષણ કાર્ય કરે છે કે કેમ તેની પણ ખબર નથી રાખતા. હોમવર્કની વાત છે, શેની વાત છે, હોમવર્કની, તો એને જુઓ. અને વાલીઓ પોતાના બાળકમાં ધ્યાન ના આપે એટલે બિચારો બાળક શું થઈ જાય, બેદરકાર થઈ જાય, અને એક સમય એવો આવે આપતા હશે ફેલ થાય, સિમ્પલ. તો આ રીતે છે. ચાલો ફરી એકવાર મુદ્દા જોવાના છે. હજુ આને ક્યારેય ગોખીએ નહીં આપણે, પણ એકવાર જોતા જઈએ આપણને સમજણ આવતી જાય કે હા આ મુદ્દો હું ભણ્યો, તો પછી રિકોલ થાય એક્ઝામમાં. એક તો શું કીધું, અનિયમિત હાજરી, હાજર રહેતો નથી, મળી જશે સિલેબસ પણ. ખામી ભરેલી પરીક્ષા પદ્ધતિ, અયોગ્ય શિક્ષણ પદ્ધતિ, ખામી ભરેલો અભ્યાસક્રમ જે વાત કરી એમ ફૂલ ફરજિયાત હોય છે, એની સાથે વાલીની વધુ પડતી બેદરકારી, ધ્યાન નથી આપતા વાલી, એ અને શાળાનો પ્રતિકૂળ સમય. જરા જાણો આની આપણે અપવાય વખતે ચર્ચા કરેલી, આની અપવાય વખતે ચર્ચા કરેલી, ધ્યાન આપશો કે વિસ્તારની જે એની અનુકૂળતા હોય એ પ્રમાણે એને સમય ના હોય. કેમ, જેમ કે ખેતીનું કામ ક્યાંક ચાલતું હોય ત્યારે એને રજા જોઈએ, તો સ્કૂલ તો ચાલવું જોઈએ તમારી, સમજો, એટલે બાળકો શાળાએ આવી ના શકે, બરાબર. તો બને કે એ ઘરકામમાં ત્યાં રોકાઈ જાય, એને પ્રતિકૂળ સમય લાગે, એટલે એ બાળક ભણવા ના આવે, એનો મતલબ એ છે કે હવે અહીંયા એનું જે કચાશ છે રહી જવાની છે ભણવાની, અને એ પાસ થઈ શકવાનો નથી. તો એક આ પણ કારણ છે. જો એકબીજા સાથે ઇન્ટરલિંક છે, ક્યાંક આર્થિક પ્રવૃત્તિમાં જોડાયેલા છે, ક્યાંક ઘરની પ્રવૃત્તિમાં જોડાયેલા છે ને એટલે નથી આવી શકતા, તો એનો મતલબ ક્યાંક
શાળા તરફી પણ તમારે આપવાનું અહીંયા. ક્યાં ભાઈ સર, સમય એનો અનુકૂળ નથી. આપણે કદાચ સમય એ રીતે રાખીએ, વેકેશન વાળી વાત શીખવાડી હતી કે ખેતીના એના એમની જે સિઝન હોય થોડોક સમય, તો એ સમય તમે ત્યાં રજા રાખી શકો. અને એની અને પછી પછી જયારે બધા નવરાશ પડો, સમય થઈ ગયો ત્યારે, તો ત્યારે પછી હવે તમે શાળાનો સમય થોડો વધારે દો. જેટલી જેટલી કલાકો કટ થઈ છે એટલો થોડું વધારી અને ભણાવી દો તો થઈ શકશે. બરાબર એક આ છે. પછી એક છે સ્થાનિક વસ્તીની જરૂરિયાત પ્રમાણે શાળાના વેકેશનનો અભાવ. હમણાં જ વાત કરી અત્યારે જ કે ભાઈ એમને જરૂરિયાત હોય છે કે ભાઈ એમની કામની સિઝન હોય વેકે તો અને વેકેશન અને આના વચ્ચે મેળ નથી આવતો. વેકેશન ઉનાળામાં આપીએ, બની શકે કામની સિઝન કંઈક અલગ હોય. એટલે કામના સમયમાં બાળકો શું થાય, સિઝન ફરજિયાત હોય એટલે વાલી પછી મોકલે જ નહીં, અને ન મોકલે એટલે બાળકનું ભણતર બગડે બગડે ને બગડે, સમજો. એટલે અભ્યાસમાં એ નબળા રહી જાય, ભણતર બગડે એનો મતલબ એમ. યસ યસ યસ, ટેસ્ટ પણ લેશું આપણે ત્યાં. અને આવા લેક્ચર આપણે હવે ઓનલાઈન થવાના છીએ. ઓનલાઈન જે આપણા જે ક્લાસીસ છે ને મિત્રો, એટલે ઓનલાઈન ડેઈલી ક્લાસીસ તમારા માટે આવશે. આ તમને અત્યારે આપી દે છે યુટ્યુબમાં, તમને જાણ થાય કે આવું કંઈક છે. બરાબર, ઓનલાઈન માટેની ફીસ 7999 છે, એ આપ જોઈ લેજો. તો એ છતાં પણ કોલ કરીને આપણે એને પૂછી લેવાનું, તમને બધી માહિતી મળી જશે. સિલેબસ પણ તમને ત્યાંથી હું ટેકનિકલ પર્સનને કહીશ કે ત્યાંથી તમને અપાઈ દેશે. તમે ખાલી ટેલિગ્રામમાંથી નંબર લઈ અને જાણ કરશો, એટલે તમને જે પણ તમે અલગ અલગ છો, ગુજરાતીના કે મીન્સ કે ભાષાના છો, સામાજિકના છો કે માધ્યમિકના છો, ઔચ્ચ માધ્યમિકના છો, મળી જશે. બરાબર, તો વસ્તીની જરૂરિયાત ટેસ્ટ છે ને મિત્રો, કેવી રીતે લેવાય તમે સમજાવ. બરાબર, ટેસ્ટ તમારું જે ચાલતું હોય એને તમારે આપવાની થાય, જેટલું ચાલે એટલું. હવે દાખલા તરીકે જો, અત્યારે જ મેં તમને આ વસ્તુ આપી સ્થગિતતા, હવે એ જ વસ્તુને એમસીક્યુમાં જશું, તમે બંને થઈ ગયા. આ જ વસ્તુની ટેસ્ટ તમારે રાઇટિંગ સ્કિલ શીખવાની છે, એટલે એની ટેસ્ટ તો ફરજિયાત લેવી પડશે તમારી, એમાં નહીં ચાલે. બરાબર, એટલે આવતી જ રહેશે તમારી ટેસ્ટ, જેટલે જ્યારે જ્યારે મુદ્દાઓ હશે ત્યારે. કેમકે અત્યારે હવે લેખન કળા શીખવી જરૂરી છે થોડી, તમે લખી હશે બધી પરીક્ષાઓની અંદર બધું બરાબર છે, પણ એને અને આમાં થોડો ચેન્જ તફાવત આવી રહ્યો છે, જોશું. તો એના મુજબ ગોઠવવાની વાત. પછી વર્ગમાં વધુ સંખ્યા ધ્યાન આપીએ. દિવસે દિવસે આપણે બધા જાણીએ વસ્તી વધે છે, તો વર્ગમાં સામે સંખ્યા પણ એટલી વધારે આવવાની. હવે શિક્ષક બધા આટલા છોકરા બેઠા હોય તો એ બધા ઉપર પૂરેપૂરું ધ્યાન ન આપી શકે, એટલે વિદ્યાર્થી અમુક જે વીક હોય એ નબળા રહી જાય વધારે, સમજો. કેમકે એમ એક તો આમ તો એની શીખવાની ક્ષમતા ઓછી છે, પણ સામે વર્ગ વધારે છે, એટલે બધાના વર્ગને ધ્યાનમાં આપતા એને કદાચ રહી ગયો હોય બાકી, સમજો. એની સમાંતર ન ચાલી શકતો હોય ત્યારે એ અહીંયા એ નબળો પડતો હોય વિદ્યાર્થી, એને નાપાસ થાય. બરાબર છે, તમારું જે આખો જે કોર્સનો જે ફોર્મ્યુલા છે, 2-2.5 મહિનાનું ટાર્ગેટ લઈને અમે ચાલીએ છીએ. 2-2.5 મહિનામાં આરામથી, વર્ણનાત્મક છે એટલે થોડો સમય માંગશે, પણ 2-2.5 મહિના મેક્સિમમ છે, વાંધો આવશે નહીં, એમાં થઈ જશે. બાળકને એક ધોરણમાં એક કરતા વધુ વર્ષ રહેવું પડે એ ખરેખર સમય શક્તિ અને તેનો દ્રવ્યનો ઉપયોગ દુરુપયોગ છે બધા જ આપણે. બરાબર, રૂપિયાનો પણ છે, સમયનો પણ છે, શક્તિનો પણ છે. અને બધા માટે કોણ કોણ જવાબદાર છે, તો કે માતા પિતા, શિક્ષક, શાળા, બધા જ જવાબદાર છે. એનું કારણ છે કે આ વસ્તુ થઈ. એટલે ચાલો, આટલા મૂળ મુદ્દા છે એના, આ બધા એની સાથે ચાલે છે. હવે એને અટકાવવાના ઉપાય, પહેલા તો તમે સ્થગિતતા શું હતી એ તમને ખબર પડી ગઈ. હા, પાઠ આયોજન અને ઇન્ટરવ્યુ શીખવવાનું છે. જો તમે આપણો એક પરિવાર જ છો, તમે જ્યારે પ્રાજેશ્વરની અંદર એન્ટ્રી આપી દેશો એ ઓનલાઈન હશે કે ઓફલાઈન હશે, સમજી લેજો. એટલે એક પરિવારનો હિસ્સો છો, અને પરિવારના હિસ્સાની એક લાક્ષણિકતા એ છે, બરાબર, કે સમૂહ ભાવના હોય, એકબીજા પ્રત્યે લાગણીની ભાવના હોય, અને તમને પાસ કરવાની જવાબદારી પછી એ તમારી તો છે જ મહેનતથી, પણ એના એના બેક એની જે પાછળની સાઈડ છે ને, ત્યાં અમે બધા ઊભા હોય. બરાબર, અને અમે એવું ઈચ્છીએ કે સંસ્થાનું પણ પરિણામ આવે, વિદ્યાર્થી પણ પાસ થાય, બરાબર, અને એનું માતા પિતાનું નામ પણ રોશન કરે. તો એના માટેનો સહિયારો પ્રયત્ન હોય, અને આપણે પરિવાર બનીને કરીશું સહિયારો પ્રયત્ન. બરાબર, એક વિષય. હવે એને અટકાવવાના ઉપાય, કાલે મેં તમને આ વસ્તુ પેટર્નમાં શીખવાડી અપવય માટે, કે અપવયના જે કારણો હતા એ જ એના જવાબ બને, સમજો. અપવયના જે કારણો હતા એ જ એના જવાબ બને, કે આવું હતું, આ કારણ છે તો આવું ન હોવું જોઈએ. બરાબર, એને જ અહીંયા રહેશું આપણે જોઈએ. પહેલા તો તેની પૂર્વ ભૂમિકા થોડીક બાંધવી પડશે આપણે, કેમકે એના ઉપાયો તમે જયારે આપી રહ્યા છો, સમજો.
ઓકે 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 હમણાં આપી દીધી, તમારી કોમેન્ટમાં પણ જવાબ આપી બરાબર. સ્થગિતતાની સમસ્યા કપરી અને મુજબથી છે, સમજાવવાનું છે. નીચે એના આ મુજબ અટકાવી શકાય, નીચે જેવા મુદ્દાઓ સાથે. હવે કેવા કેવા મુદ્દાઓ અપાઈ શકાય? તો કે જો પહેલી વાત જુઓ, મુદ્દો શું હતો? બાળકોની અનિયમિત હાજરી. ત્યાંથી શરૂ કરીને થોડું ટાઈપિંગ આમાં થઈ ગયું છે એ રીતે બરાબર. કે ભાઈ અનિયમિત હાજરી છે તો એ અનિયમિત ના રહે એના માટે શું કરી શકાય, એ તમારો જવાબ છે. શિક્ષણમાં રસ લીધા કરવા પડે, ઘરકામમાં જે રોકી રાખીએ છીએ તેને ન રોકી રાખીએ માટે લોક જાગૃતિ કરવી પડે, શું લાવવી પડે? લોકોમાં જાગૃતિ અને શિક્ષણનું મહત્વ સમજાવવું પડે બરાબર છે. હા, તમને અહીંયાથી ટેલિગ્રામમાંથી જે નંબર આવે છે ને એના આધારે તમે ત્યાંથી મારો નંબર પર તમને મળી જશે, અને તમારે જે માહિતી જોતી છે એ પણ ત્યાંથી તમને ભાઈ આપણા જે ટેલિકોલર છે એ આપી દેશે. છતાં એના સંતોષ ના થાવ તો મને કહેજો તમે બરાબર, અહીંયાથી તમને મુકાવું છું ત્યારે. એ લોક જાગૃતિ છે, અનિયમિત હાજરી છે, સમજો. આના આ બધામાં સુધારો લાવવો પડશે. શેમાં? તો કે રસ લાવો, રસ લેતો કરવો છે તો એવી કંઈક અસરકારક પ્રવૃત્તિ શૈક્ષણિક કરશો તમે તો એ રસ લેતો થશે, ભણશે. એની ક્ષમતા મુજબ એને ભણાવશો તો એ ભણશે. લોક જાગૃતિ લાવશો તો પણ એ થશે. ચલો, તો આ એની શરૂઆતની સમજણ છે બરાબર, જેના એક બધા જ મુદ્દા મેં આપ્યા છે. જો આ છે ને, આ કેવું છે, ઓવરઓલ મુદ્દા છે. ઓવરઓલ મતલબ શું છે ખબર છે? જ્યારે તમે કોઈ પણ પ્રશ્ન લખતા હોય ત્યારે એની શરૂઆતની અંદર ઓવરઓલ મુદ્દા આપી દેવાના, એની સમજણ આવે પછી વિભાગવાર જવાનું. કેમ કે બહુ એકદમ મોટો પ્રશ્ન હોય ત્યારે, જેમ કે પુરુષ શિક્ષકોની તુલનામાં સ્ત્રી શિક્ષિકાની સંખ્યા ઓછી છે તો એ પણ એ દીકરીઓ થોડું મૂંઝાય છે. અપવયનું કારણ જે હતું એ આમાં લાગુ પડે છે બરાબર. ક્યાંક એનો શિક્ષકનું વર્તન એ પણ છે, ખામી ભરેલી શિક્ષણ પદ્ધતિ પણ છે. આ બધાની વાત આપણે કરી, પણ હવે એને શું કરી શકાય? તો કે હાજરી સુધારણા કાર્યક્રમ, પહેલી જ વાત ખાસ ધ્યાન આપજો, હાજરી સુધારણા કાર્યક્રમ. જે વિદ્યાર્થીઓ શાળામાં અનિયમિત આવતા હોય એવા વિદ્યાર્થીઓ પહેલા તો હાજરી સુધારી માટે પહેલા શું કરો, પ્રયત્ન હાથ ધરવા જોઈએ. જોઈએ તો લખવું જ પડે. વિદ્યાર્થી શાળામાં આવે તે માટે એને રિસેસમાં નાસ્તાની વ્યવસ્થા કરી દો, રોકાશે પાછો. શાળા તરફ વિદ્યાર્થીમાં સ્વયં ભાવનાનું આવશે અને પ્રયત્ન કરશે અને હાજરીનું પ્રમાણ ધીમે ધીમે સુધરશે. એક આ છે કારણ, હાજરી બરાબર. ક્યારેક એવું ગમતું, એવું બનતું હોય કે એને સ્કૂલમાં ગમતું ના હોય, એટલે એને જે રસ છે એ ના ઊભો થતો હોય ભણવાનો અને એ ત્યાં વીક પડતો હોય, ત્યારે તમે આ રીતે એનું સમાધાન લાવી શકો છો. પહેલું. હવે એનાથી આગળ વધારાના વર્ગોની વ્યવસ્થા. મેં કીધું હમણાં સંખ્યા બહુ છે ભાઈ બરાબર, તો એ સંખ્યા બહુ છે તો હવે એનું સમાધાન લાવવું પડે. શું સમાધાન લાવી શકાય? તો કે જે વિદ્યાર્થીઓ વિષયોમાં વધુ નબળા હોય એવા વિદ્યાર્થીઓને આખું અલગ ગ્રુપ બનાવી નાખો, એની વ્યવસ્થા કરી દો. અને વધારાના વર્ગોની વ્યવસ્થા થાય એટલે એમને જે અઘરા વિષય લાગે છે, જેમાં એ નાપાસ થવાની શક્યતાઓ તમને દેખાઈ રહેતી હોય, એવા અઘરા જે વિષયો છે એને સહેલો બનાવી દો. તમે કઈ રીતે બનાવશો? એનો અલગ વર્ગ કરો ઉભો, સમૂહ જે વર્ગ છે એમાંથી પણ અલગ કાઢો અને એનો વર્ગ થાય તો એ થઈ શકશે. એ બધા વિદ્યાર્થી આ વધારે બાકીના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ અલગથી વર્ગ ઉભો કરીને કરી શકાય બરાબર. તો એક આ છે વધારાના વર્ગો. હજુ એનાથી આગળ લાયકાત વાળા શિક્ષકોની ભરતી. ઓલા ભાઈ કીધું ને ફેકલ્ટી સારા ના હોય, શું કીધું એમને? ફેકલ્ટી બરાબર, ખોટું નથી. દરેક શિક્ષક પાસે એવી સ્કિલ ન હોય બને, પણ ત્યારે તો ત્યારે મેં કીધું ને લાયકાતી શિક્ષકો છે એને આપણે બધું લાવીએ તો ફેર પડે અને ટ્રેનિંગ સાથે સ્કિલ સાથે શીખે. જો અત્યારે તમારું આ નવું માળખું આવું છે એનું કારણ એ જ છે કે તમારી બોલવાની છટા, તમારી વ્યક્ત કરવાની છટા સાથે તમારું આપવાની છટા, નિદર્શન પાઠ નિદર્શન સમજો, અને તમારી જ્ઞાન કૌશલ્ય, આ બધાનું કોમ્બો થાય એટલા માટે ડ્યુ એજ્યુકેશન પોલિસીમાં આ વસ્તુ સમાવેશ થઈ છે. એટલે શાળામાં શક્ય હોય ત્યાં સુધી પૂરતી લાયકાત વાળા પહેલા તો શિક્ષકોની ભરતી કરવી બરાબર. જે તમે બધા અત્યારે પ્રશ્ન પૂછો છો, બી એડનું ડિગ્રી ને એમએડ ના, તો બધી ડિગ્રી છે પેલા, અને પૂરતી લાયકાત વાળા શિક્ષકોની ભરતી થતા વિદ્યાર્થીઓ સરળ રીતે વિદ્યાર્થીઓને આ શિક્ષણ કાર્ય આપી શકશે, કેમકે એની પાસે સ્કિલ હશે. જો શિક્ષક પાસે જ નહીં હોય, બાળક મને અહીંયા કૂવામાં ન હોય, અવળમ ક્યાંથી આવે? સિમ્પલ આ કહેવત માતા પિતા તરફ અહીંયા એ શાળા શાળામાં લાગુ પડે. શિક્ષકમાં જ ન હોય વિદ્યાર્થી ક્યાંથી આવે બરાબર? તો એક પહેલું એ છે. એટલે વિદ્યાર્થીઓને અઘરો લાગતો વિષય સરળ અને સહેલો લાગવા મળશે જો સ્કિલ વાળા શિક્ષકો આવશે, હા તો એ થઈ શકશે, ઈઝી છે. જરા જુઓ તો વાત ક્યાંથી કરી આપણે? તો કે સર એના ઉપાયો શું કરવા છે, આ સ્થગિતતા ઘટાડવા માટે આપણે શું ઉપાયો કરી શકીએ બરાબર.
તો કે હાજરી સુધારણા કાર્યક્રમ પહેલો, બરાબર, કે હાજરીમાં સુધારો કરશો તો થઈ શકશે. સંખ્યા વધારે છે તો વધારે સંખ્યામાં શીખી નથી શકતો તો નવા વર્ગો ઉભા કરીએ. ઓકે, લાયકાત વાળા શિક્ષકો નથી તો લાયકાત વાળા શિક્ષકો લાવો ભાઈ, સ્કિલ વાળા, તો એમ રસ પડે, શીખી શકે, એને જે અઘરા વિષયો લાગે છે એને સરળતાથી સમજાઈ શકે એવા ટીચર્સ જોઈએ, તો એ લઈ આવો. તાલીમનું આયોજન, ચલો માની લો કે એમની પાસે લાયકાત પણ છે શિક્ષકો, પણ શું બીએડ અને પીટીસી કે એની જે ડિગ્રી તમે લઈ લીધી એટલે થઈ ગયું? ના, તમારે અપડેટ રહેવું પડે. અને અપડેટ રહેવા માટે શું છે? તાલીમ શું છે? ટ્રેનિંગ ટીચર્સ લોકોની. તો અહીંયા એ જ છે કે અમુક સમય સમયાંતરે શિક્ષકો માટે તાલીમનું આયોજન કરવું જોઈએ. શિક્ષણ પદ્ધતિ વિશે અને સમૂહમાં ચર્ચા કરવી જોઈએ. ચલો કોઈ પાસે સારી સ્કિલ છે બીજા પાસે, તેની પાસેથી જ્ઞાન લઈ શકે, બરાબર. તો એ બધાને જ્યારે તાલીમમાં ભેગા કરીએ છીએ ત્યારે ત્યાં આપણને આમ જોવા મળે કે કોઈ એક શિક્ષક પાસે સારું જ્ઞાન છે એ આપે તો કે ભાઈ મારે મારા વિદ્યાર્થી પાસે આ સમસ્યા હતી, મેં એનું સમાધાન આ રીતે કર્યું તો એનું ઓકે થઈ ગયું. સમજો, વન ટાઈપ ઓફ ક્રિયાત્મક સંશોધન આપણે જેમ કહીએ, તો એ થઈ ગયું. તો એ જ્યારે તાલીમમાંથી શીખીને પેલો શિક્ષક જશે ત્યાં, તો એ એના ગામડામાં જે વિદ્યાર્થી બેઠો છે એને એ સમાધાન તરફી ત્યાં લાવી શકશે, બરાબર. બેડો પાર, બેડો પાર, બરાબર છે. ગુડ ઇવનિંગ જે એચ વાઘેલા. ચલો હજુ એનાથી આગળ, એટલે આધુનિક નવી પદ્ધતિઓ અને સાધનો અને એનો ઉપયોગ વિશે જરૂરી ચર્ચા તમારે એની કરવી જોઈએ કે ભાઈ નવી ટેકનોલોજી છે એમાં સાધનોમાં એની સાથે એની પદ્ધતિઓ શીખે અને એ પછી ત્યાં એના બાળક પાસે લઈને જાય ત્યારે એ લઈ શકે છે. એટલે સંગીતતા દૂર છે. તો તાલીમનું આયોજન ટીચર્સ માટે બે પોઈન્ટ છે પહેલા, બરાબર. એક તો સ્કિલ લાયકાત અને બીજું છે સાથે એને તાલીમ અપડેટ થોડા. ઓકે, ઓકે ઓકે, થેન્ક યુ. કઈ ના ચાલે, ઓકે, ગુડ ગુડ. ચલો, મહિલા શિક્ષકની ભરતી, જે પ્રશ્ન આપણે સમસ્યામાં આપ્યો, સમજો, જે પ્રશ્ન આપણે શેમાં આપ્યો, સમસ્યામાં આપ્યો, એ જ પ્રશ્ન આપણે હવે એને આમાં લઈએ. શાળામાં વધુ મહિલા શિક્ષકની ભરતી કરવી જોઈએ ભાઈ, જેથી દીકરીઓ છે પોતાના પ્રશ્નો અને સમસ્યાઓ મહિલા શિક્ષકને કહી શકશે. જે પુરુષ શિક્ષક હશે કદાચ એ થોડો ખચકાટ અનુભવશે, ના કહી શકે, પણ જ્યાં મહિલા શિક્ષક હશે તો ત્યાં એને એ મહિલા તરફથી જે પ્રેમ અને ઊંઘ મળે અને એક પ્રકારની અલગ લાગણી છે મહિલા પ્રત્યે, જે પુરુષ ટીચરને નહીં કહી શકે. ત્યારે જો એ નહીં કહી શકે તો પૂરું એ ગયું, બરાબર, પણ એ થઈ શકશે. એટલે મહિલા શિક્ષકને ખૂબ નજીક આવી શકે, બોલી શકે એને આવવાથી, તો વિદ્યાર્થી શાળામાં અભ્યાસમાં પણ રસ લેતો થાય. તો દીકરીઓનો જે પ્રશ્ન છે એ પણ ત્યાં કંઈક આમાં અસર કરે છે સ્થગિતતામાં, તો આપણે એને એ રીતે લેશું, બરાબર છે. ચાલ, ઓકે, સમાજ શિક્ષણ અને પ્રૌઢ શિક્ષણને ભેગ આપો, જરા સમજીએ. પ્રૌઢ શિક્ષણ તો તમને ખબર છે, પ્રૌઢ શિક્ષણ ક્યાંક આપણી થિયરી બાળ મનોવિજ્ઞાનમાં ભણીએ છીએ, તમે ક્યાંક શીખ્યા પણ હશો, છતાં પણ તમને એ જણાવી દઉં કે શું છે. જો કોઈ બાળક 0 થી 5 વર્ષનો થાય, 0 થી 5 વર્ષનું એને આપણે બાલ્ય અવસ્થા કહીએ છીએ. કેવી અવસ્થા કહીએ છીએ? બાલ્ય અવસ્થા. 6 થી 12 વર્ષનું થાય એને આપણે કેવું કહીએ છીએ? કિશોરાવસ્થા. આ બધી અવસ્થાઓ ભણવાની છે આપણે આગળ. સાહેબ એમાં પાછો 11 થી 14નો જે ગાળો છે, 11, 12, 13 અને 14 એ છે કુમાર અવસ્થા. કુમાર અવસ્થા એ જ વસ્તુમાં તમે 15, હવે પાછી બાકીના 15 થી 19નો જે બધ આને કુમાર અવસ્થાને શું કહેવાય છે? પોંગડા અવસ્થા. પણ જો આખી બોલવાની થાય કે સાહેબ 12 થી 13 થી લઈ અને 19, તો સાહેબ એ તરુણ અવસ્થા. સમજો, 19 થી લઈને 25 પહોંચે તો એ યુવા અવસ્થા. સાહેબ 25 થી લઈ અને 40 પહોંચે તો એ પુખ્તા અવસ્થા. 40 થી લઈ અને 60 પહોંચે તો જે આપણે હમણાં આપણે ભણતા હતા એ જ પ્રૌઢા અવસ્થા. અને 60 ઉપર પછી 200 એ પહોંચે તો પણ બરાબર, બાકીના બધા વધારે તો એ વૃદ્ધા અવસ્થા. ભણીશું વૃદ્ધિ અને વિકાસનું જે ચેપ્ટર છે તમારું, એની અંદર આપણે આની ડિટેલ પાછી લઈશું. તો અત્યારે કેમ કીધું? તો અત્યારે સર જુઓ, તમે અત્યારે એટલા માટે કીધું કે ત્યાં એક મુદ્દો આવ્યો તો સમાજ શિક્ષણ અને પ્રૌઢ શિક્ષણને શું આપવાનો છે? વેગ આપવાનું છે, એટલા માટે આપણે એને લીધું હતું.
હવે શાળામાં કે ગ્રામમાં સમાજ શિક્ષણ ખાસ તો લોકોની અંદર જે જાગૃતિ લાવવાની છે એમાં અને પ્રૌઢ શિક્ષણનું પ્રમાણ વધે બધાનું એવો પ્રયત્ન કરવાનો છે. એને નાને શું લેવા દેવ, ગેરહાજરી છે લેવા દેવ. જો કે જે અભણ લોકોનું પ્રમાણ જ્યાં વધુ જોવા મળે છે ને ત્યાં, એટલે કે નિરક્ષર જે છે ત્યાં જ આ રેશિયો થોડો વધારે છે, સ્થગિતતા નાપાસ બરાબર, મીન્સ કે રોકાઈ દેવાનું. હવે અત્યારે આરટીઈ ચાલે છે ને સર, તમે સ્થગિતતાની વાત કરો છો, પણ તમે નવા નિયમને જાણ્યો હશે બરાબર કે એને પણ રોકવાની વાત છે. તો હવે નિરક્ષરતાનું પ્રમાણ ઘટે તો શિક્ષિત લોકો આવે, સમજો બરાબર. એટલે શિક્ષિત લોકો આવે ત્યાં પછી આ પ્રશ્ન નથી થવાનો. કેમ? તો કે હમણાં આપણે બે મુદ્દા જોયા, એક તો પહેલા એ સ્કૂલે મોકલશે, બીજું ઘરે એનું દેખરેખ પણ રાખશે વાલી. તમે હમણાં જે જવાબ આપ્યા હતા ને કે વાલીને ખબર નથી હોતી, તો બસ એ જ, તો એ દેખરેખ પણ રાખશે અને પોતે અવેર પણ હશે, તો એને શાળાએ પણ મોકલશે, તો બંને રીતે થશે. કેમ? એ લોકોને શિક્ષિત કરવાનું, બાળકને તો કરવાનું જ કરવાનું, મુદ્દાઓ સમજવાના હંમેશા, કે બાળક સાથે જોડાયેલો એનું વાલી, આ બાજુ શિક્ષક, આ બાજુ શાળા બરાબર, પછી આ બાજુ આખો અભ્યાસક્રમ લેવાનો, પદ્ધતિ લેવાની. તમે આ બધા એના ડાયમેન્શન વિચારો ને તમે, એટલે તમારો આન્સર ખૂબ સારો થઈ જશે. અને ડાયમેન્શન આપતા હું તમને આપીશ, જીપીએસસી ક્લાસ વન ટુ વાળાને જે અમે ડાયમેન્શન આપીએ છીએ સેમ આવા જ ડાયમેન્શન આપને લેવાના છે. કેમ? તો ગમે એવો પ્રશ્ન આવે તમે એને આરામથી લખી શકો બરાબર. તો એ છે, ચાલો હજુ એનાથી આગળ ચાલ. પ્રૌઢ શિક્ષણ બરાબર, શાળા અને સમાજ વચ્ચેની ખાઈ દૂર કરવી, જરા આને સમજો કેવા શું માંગે. શાળા અને સમાજ વચ્ચે કઈ રીતે ખાઈ દૂર કરવાની વાત છે? તો કે સર એ બંને વચ્ચેનું કઈ જોડાણ એવું કરી દો. કઈ રીતે? તો કે શાળા દ્વારા પ્રયત્ન હાથ ધરવામાં આવે. કેવા પ્રયત્નો? તો કે સર કાર્યક્રમો એવા કઈક આપણે કરીએ, સમજો કે એમાં એકબીજા સાથે બધા શાળા અને સમાજ એટલે લોકો ગ્રામજનો એકબીજાની નજીક આવે. ઓકે, તો એ કાર્યક્રમ કરીએ એવા, કંઈક એન્યુઅલ ફંક્શન કરો તમે, વાર્ષિકોત્સવ ઉજવો તમે બરાબર, અથવા એવા કોઈ પણ દેશભક્તિના સોરી સ્વાતંત્ર પર્વ આવે ત્યારે કંઈક તમે ઉજવણી કરો બરાબર, અથવા કોઈ એવા જે વિશેષ દિવસ છે એની ઉજવણી કરો, ત્યારે સમાજને ભેગો કરો, ગામને ભેગું કરો, સાથે લાવો, એકબીજાની નજીક આવો અને સમજણ આપો એને. અને શાળાની વાત કરો, શાળાના પ્રશ્નોની વાત કરો, વિદ્યાર્થીઓની પણ વાત કરો સાથે અને એનું સમાધાન કરો. હવે જ્યારે વાલી શિક્ષક પ્રત્યે લાગણીશીલ થશે, કહેવાનો મતલબ એના તરફી વધશે બરાબર, શાળા તરફે એનું વલણ ચેન્જ થશે, ઓટોમેટિક આમાં પરિવર્તન આવી જશે બરાબર છે. હજુ જોઈએ, ચાલો. ફરજિયાત વિષયોનું પ્રમાણ ઘટાડ. હમણાં આપણે એક મુદ્દો જોયો, અભ્યાસક્રમમાં ખામી, અભ્યાસક્રમમાં ખામી, એને જ પાછું લેવાનું છે. ત્યાં તમે એનું કારણ દેખાડ્યું, અહીંયા એનો ઉપાય આપવાનો છે કે ભાઈ પાંચ વિષયો જે ફરજિયાત છે બરાબર છે, એટલે નબળા જે વિદ્યાર્થીઓ કોઈક હોય એને એક જ વિષયમાં તકલીફ પડતી હોય તો એને અઘરા લાગતા હોય, સ્વાભાવિક છે. તો એના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી શકાય, પહેલી વિકલ્પોની વ્યવસ્થા બરાબર, કે વિદ્યાર્થીને જે પસંદ હોય તેને જે વિષયોમાં વધુ રસ હોય એવા જ વિષયોની પસંદગી કરાવવાનો. આપણે ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં આ વસ્તુ લઈ લીધી છે. હું તમે જ્યારે ન્યૂ એજ્યુકેશન પોલિસી ભણાવીશ ત્યારે, નમસ્કાર પંડભાઈ, ન્યૂ એજ્યુકેશન પોલિસી જ્યારે હું તમને ભણાવીશ ને ત્યારે આપણે એના મલ્ટી ડાયમેન્શન આપણે એને શીખવાની છે, ન્યૂ એજ્યુકેશન પોલિસી બરાબર, આખું જ એનું વિશ્લેષણ કરવાનું. એની અંદર આ વસ્તુ આવી ગઈ છે, સુધારો થઈ ગયો છે બરાબર, કે ભાઈ આ રીતે વૈકલ્પિક આખા વિષયોની એને પસંદગી આપી આપણે. ચાલો, તો એક એ છે ફરજિયાત વિષયોનું પ્રમાણ. પરીક્ષા પદ્ધતિમાં પણ કંઈક ખામી હતી કે ભાઈ છેલ્લે વર્ષના અંતે પરીક્ષા આપે અને બીમાર પડ્યો ને ગયો, કારણ એ હતું આપણું. હવે અહીંયા અલગ છે કે વર્તમાન પરીક્ષા પદ્ધતિમાં પરિવર્તન લાવવાની ખાસ જરૂર છે, પહેલાથી લખો તમે બરાબર. અને પરીક્ષા પદ્ધતિમાં અનાત્મલક્ષી પ્રશ્નો તેમજ ટૂંકા પ્રશ્નોનું પ્રમાણ વધારો, તમે સમજો એ તો છે. અને વર્ષ દરમિયાન શાળામાં વિદ્યાર્થીનું સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન થાય એવી પદ્ધતિનું આયોજન કરો, જેને આપણે એસસીઈ કહીએ છીએ, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, સમજવા. અને સીસીઈ તરીકે પણ ઓળખાય છે. આ બધાના હું ફૂલ ફોર્મ સાથે તમને સમજાવીશ, અત્યારે આપણા માટે મુદ્દો મેટર નથી કરતો બરાબર, એના એમસીક્યુ સાથે પણ સમજીશું, વિધાન આધારે પણ સમજીશું. અત્યારે ઇટ ડઝન્ટ મેટર, અત્યારે મૂળ મુદ્દો છે આપણો અહીંયા સ્થગિતતા. તો કહેવાનો મતલબ કે મૂલ્યાંકન તમે વાર્ષિક એ રીતે ખાલી 3 કલાકમાં ના કરી દો, એમ આપણો જવાબ એ લખવાનો, તો એનું વર્ષ સમગ્ર વર્ષ દરમિયાન એનું મૂલ્યાંકન થતું હોવું જોઈએ, ખાલી એ 3 કલાકથી જ એનું મૂલ્યાંકન ના થવું જોઈએ.
કેવા એ માંગે છે, બરાબર? સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, યસ. તો એના ઉપર આપણે ધ્યાન આપીએ અને થઈ શકશે. પછી રાત્રિ વર્ગો શરૂ કરવા. હવે અહીંયા પ્રશ્ન થયો, રાત્રિ વર્ગો કોના માટે? સમજો કે જે વિદ્યાર્થી ઘેર વાંચન માટેની વ્યવસ્થા નથી એના ઘરે, તેવા વિદ્યાર્થીઓ માટે રાત્રિ વર્ગો પણ તમે શરૂ કરી શકો છો. વધારાના ટાઈમે કે નથી એના ઘરે, એની સગવડતાઓ નથી, સુખ સુવિધાઓ નથી, અથવા વાતાવરણ નથી, બરાબર? ખાસ કરીને નબળા વિદ્યાર્થીઓ માટે આવી વ્યવસ્થા ગોઠવવામાં આવે, બરાબર? ત્યારે થાય. સ્પર્ધા ની વ્યાખ્યા પૂછે છે ભાઈ મને, સિમ્પલ છે. જો કે જ્યારે તમારો લક્ષ્ય મેળવનાર અને લક્ષ્યની સંખ્યા મર્યાદિત હોય, સમજો, લક્ષ્યની સંખ્યા શું હોય? મર્યાદિત હોય. અને લક્ષ્ય મેળવનારની સંખ્યા વધુ હોય ત્યારે જે વસ્તુ થાય નીતિ નિયમોથી, શેનાથી? નીતિ નિયમોથી. એને સ્પર્ધા કહેવાય. એને શું કહેવાય? સ્પર્ધા, બરાબર? સ્પર્ધા બે રીતે હોય, સિમ્પલ જાણો છો તમે બધા, બરાબર? એનો જે આન્સર પ્રત્યક્ષ અને પરોક્ષ. ચલો હવે મુદ્દો અત્યારે નથી, આને છોડીએ, વિષય ચેન્જ થઈ ગયા છે, પણ ભાઈ પૂછ્યું એટલે અમે જવાબ આપી દીધો, બરાબર છો? ઓકે. હું તો જરા એવું કહેતો જ નથી મિત્રો, સમજો કે તમારી તૈયારીમાં ક્યાંક કોઈ અવરોધ લાવે અથવા કોઈ એવી ચર્ચા કરે, માનવાની કોઈ વાત જ નથી. વિશ્વાસ વસ્તુ છે ને, ક્યાંક અલગ છે, બરાબર? એ જયારે લાઈવ પ્રેક્ટિસ, મેં લાસ્ટ પહેલા લેક્ચરમાં આપને જણાવ્યું કે આપ અઠવાડિયું પહેલા આવો, મુલાકાત લ્યો ને, પછી તમે એને જોવો, જજ કરો, ખબર પડશે. ગુજરાતની અંદર 1-2 જે મેન્સની જે આખી જે બેચ છે આપણી, એ PI પણ હોય, DYSO હોય, Class 2 મામલતદારની હોય, કે GPSC 1-2 હોય, બરાબર? મેન્સ ખાતે નંબર 1 અત્યારે ઓલરેડી છીએ, છતાં પણ આ TET ધ્યાન આપવાનું શું એવું મહત્વ જાગ્યું કે TET વાળાને સ્પેશિયલ આખું એક આપવું છે? એની પાસે પહેલી વાત તો એ છે કે પ્રાઇસ ફાઉન્ડેશન પાસે અત્યારે જે ટોપ મોસ્ટ જે ફેકલ્ટી છે ને, બરાબર, તો એ તમારા વિષયો ન્યાય આપી શકે એમ છે, પહેલી વાત તો એ છે. તો એટલે પહેલું તો એક આ કારણ છે. બીજું કારણ એ છે કે Class 3 જે વર્ગ આખો જે ઉભો થઈ ગયો છે, ઓલરેડી આપણી બેચીસ PSI પણ ગઈ, કોન્સ્ટેબલની પણ નીકળી સાથે, અને સાથે જનરલની પણ નીકળી, એટલે એક વર્ગ બાકી હતો અને આ હતો, બરાબર? MPSW ને FSW તો થઈ ગયું, ગ્રામ સેવક થઈ ગયું, એક વર્ગ બાકી હતો, નહીં છે TET, બરાબર? અને TET માટે થઈ અને આપણે અહીંયા ઉતર્યા હતા, એટલે એ જ છે આ ગોલ, બરાબર? બાકી તો અલગ વસ્તુ છે. ચાલો રાત્રિ વર્ગો. એક છે શિક્ષકના માથે છે ને કામનો બોજ બહુ વધારે, અને એના માટે એને ઘણા બધા એવા કાર્યો આપવામાં આવે છે કે એના કારણે થઈ અને એ શિક્ષક તરફ પર થોડું વધારે ધ્યાન નથી આપી શકતા, અને બને છે એવું કે એમાંય પાછા જે વિદ્યાર્થીઓનું જે IQ લેવલ વાળા ભાઈ વાત કરીએ, તો એ સમયની અંદર ઝડપ થાય ક્યાંક, તો બની શકે કે એ ત્યારે એ સેટ થાય નહીં. ઓનલાઈન ફીસ 7999 છે, બરાબર? છતાં પણ એ નંબર અહીંયા ટેકનિકલ પર્સન હું જણાવું છું, આપશે ટેલિગ્રામ નંબર, એ તમે જોશો એટલે તમને ત્યાં મળી જશે, કોલ કરશો એટલે માહિતી મળશે, બરાબર? અમદાવાદ અને ગાંધીનગર બે જગ્યાએ છે. સાજનભાઈ, હાલમાં એક શિક્ષકનો જે કાર્યબોજ નક્કી કરવામાં આવેલો છે, સમજો, એ પ્રમાણે એનો ઘટાડો કરવો જોઈએ, કેમ કે એને કામનું ભારણ વધારે હોય છે, અને વિદ્યાર્થીઓની સંખ્યાનું પ્રમાણ શું હોય? વધારે હોય એક વર્ગમાં વિદ્યાર્થીઓ. હમણાં આપણે આનું લીધું હતું કારણ, તો કરી શકાય કે શિક્ષક વિદ્યાર્થીઓ તરફ વધુ ધ્યાન ન આપી શકે, વધારે થાય છે એટલે સ્થગિતતા થાય પાસે, તો એમાં એનો પાયો કાચો રહી જાય, એટલે શરૂઆતનો બેઝ કાચો રહ્યો, આગલા ધોરણ 1-2 એને કાંઈ ખબર પડે નહીં, અને સ્થાનિક વિસ્તાર પ્રમાણે સલાહ સમયમાં ફેરફારની જરૂરિયાત. આ બધા જ છે ને કાર્યબોજ, એના એના કાર્યક્ષેત્ર કાર્યશૈલીમાં ઘટાડો સુધારો, અને એના કાર્યબોજમાં પણ, એટલે કે વધારાના એને કામ થોડા ઓછા આપે તો શિક્ષણ તરફ વધુ ધ્યાન આપે, તો છોકરાઓને જે બ્રિલિયન્ટ છે તો શીખવાના જ છે, પણ આવા જે કચાસવાળા છોકરાઓ છે એના માટે તો એ વધુ ધ્યાન આપી શકે, વધારાના વર્ક કરી અને પણ ત્યાં ધ્યાન આપી શકાય. ચલો આ રીતે છે, બરાબર, કરાવીશું. એ વિદ્યાર્થીઓની ડિમાન્ડ ઉપર છે, જે Part 2 છે ને મિત્રો, એ તમારી ડિમાન્ડ ઉપર જશે, બરાબર? મેં તમને કીધું તમારી ડિમાન્ડ કઈ રીતની છે, વર્ગખંડમાં આવશો ને તો છે, તો એ પછી આપણે અલગથી એનો વે લઈ જઈશું Part 2. ચાલો પ્રશ્ન આપીએ, સ્થગિતતા એટલે શું? જોડણી ખોટી છે, સ્થગિતતા એટલે શું? ચાલો આન્સર આપો. તો પેલા બાળકની ધોરણ 1-5 પાસ કરી શાળા છોડવી, ધોરણ 8 પાસ કર્યા પહેલા હાથ વચ્ચે શાળા છોડવી, બાળકનું કોઈ ધોરણમાં 1 વર્ષના સમય કરતા વધારે વર્ષ રહેવું,
અને એ અને બી બંને. અને જે મિત્રોને એવું લાગતું હોય કે આ અફવા થઈ રહી છે પરીક્ષાની કે મીન્સ કે આવું નવું પદ્ધતિની, એને એકવાર મારી નમ્ર વિનંતી એ છે કે ભાઈ કે બેન તમે જે પણ છો એ એકવાર નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો અભ્યાસ અચૂક કરી લેશો બરાબર. એટલે કોઈના કહેવાથી શું કામ આપણે વિશ્વાસ કરીએ. ભારત સરકારે જે મૂકી જ છે તમને વેબસાઇટ પર મળી જ જશે, જોઈ લો એકવાર, તમને અનુભવ થઈ જશે ખબર ખરેખર શું છે આવવાનું છે. જ્યારે સાંપ્રત પ્રવાહોથી નજીક નથી રહેતા ત્યારે આ બધી તકલીફ પડતી હોય બરાબર, એટલે જોઈ લેવું. ચાલો મોટાભાગના આન્સર આપી રહ્યા છે અને સાચો આન્સર છે કોઈ બાળક સ્થગિતતા એટલે 1-8 પાસ કરી શાળા છોડી દે એવું તો ના હોય. 8 પાસ કર્યા પહેલા અધ વચ્ચેથી શાળા છોડી દે તો આ તો અપવ્યય છે. બાળકનું કોઈ ધોરણમાં એક ને એક સમયમાં એક વર્ષના સમય કરતા વધારે વર્ષ રહેવું એનો મતલબ જ ના પાસ. આપણો જવાબ ક્યાં છે? સી માં છે. જેનો જેનો આન્સર સી છે એ બધા જ સાચા છો બરાબર છે. એનો વિચાર આપણે કઈ કરીશું હા, કે ભાઈ ઓનલાઈન અને ઓફલાઈન એક ન જોડાવું, ખાલી મટીરિયલ જોઈને મારે ઘરેથી તૈયારી કરવી છે બરાબર. એનો રસ્તો કઈક કાઢીશું બરાબર, આપીશું એનો રસ્તો કરીશું, મટીરિયલ જોઈએ છે ને આપીશું. તમારા હિત માટે, તમારા હિતથી વિશેષ કઈ છે નહીં, સ્વાર્થ જો અહીંયા કોઈ સ્વાર્થ નથી બરાબર. બાકી તમે ગામની ક્યાંય પણ કોઈકના વિડીયો જોશો ના જોશો તમને ખ્યાલ આવી જશે તરત એનો ક્યાં હિડન શું, તો અહીંયા કશું નથી, સો નિસ્વાર્થ છે ભાઈ, એટલે તમને આપશું મટીરિયલ. ચાલો બીજું કઈ બરાબર, ચલો એટલો પ્રશ્ન નથી. સી આન્સર. સ્થગિતતા માટે કયો શબ્દ યોગ્ય છે? જો ધ્યાનથી વાંચ્યો હોય તો હું ભણાવતો હતો ત્યારે. સ્ટેગ્નેશન, એ જ વસ્તુમાં મેટ્રેક્શન, વેસ્ટેજ અને પેસ્ટેજ. સરસ. જો હમણાં આગળ ભણાવતો હતો ત્યારે મેં લખ્યું, સંકલ્પના આવ્યું ત્યારે લખેલું હતું બોર્ડ, પણ આપણું ધ્યાન કઈ રીતે જાય એ આપણે જોવાનું જોઈએ છે. થેન્ક યુ થેન્ક યુ. ભાવનગર છો છતાં આપ મટીરિયલ વાપરો છો, ખૂબ ખૂબ આભાર. ગુજરાતના ખૂણે ખૂણે, ભલે પ્રાદેશિક ફાઉન્ડેશનની કદાચ ઓફિશિયલ અહીંયા છે પણ ક્યાંક કોઈક વગેરેથી બેઠું બેઠું એ મને જોઈ રહ્યા હશે, કોઈ ક્યાંક દ્વારકામાં બેઠા બેઠા મને જોઈ રહ્યા હશે, કોઈ ક્યાંક અરવલ્લીમાં બેઠા જોઈ રહ્યા છે, ક્યાંક કચ્છમાં બેઠા જોઈ રહ્યા છે બરાબર. સૌ સુધી પહોંચવાનો એક પ્રયત્ન છે. પરફેક્ટ આન્સર છે બધાનો. સ્ટેગ્નેશન પહેલો આન્સર શું છે એનો આન્સર સ્ટેગ્નેશન આવશે. ચલો તો એ ઇઝીલી દેખાય એના માટે વાપરી શકાય. એકના એક ધોરણમાં વિદ્યાર્થીને એક કરતા વધુ વર્ષ રાખીને મૂકવો એટલે સ્થગિતતા, આ વ્યાખ્યા કોણે આપી? રાધાકૃષ્ણ કમિટી, કોઠારી કમિટી, હાઇટોંગ કમિટી કે મેકોલે કમિટી? શાબાશ, સૌ પોતપોતાના જિલ્લાઓ પણ લખવા મળ્યા છે સાથે સાથે. જામનગર, બીકે, ભરૂચ, મહીસાગર. યસ, સાચો આન્સર શું છે મિત્રો? જો આમાંથી અત્યારે આપણે ભણ્યા છીએ પહેલી વખત તો હાઇટોંગ કમિટી, હાર્ડિંગ, તો એ જ છે તમારો સાચો આન્સર શું છે. યસ યસ ઓકે. મુંદ્રા પણ, મુંદ્રાથી પણ વિદ્યાર્થીઓ મિત્રો જોઈ રહ્યા છે આપણને, કોઈક બરોડાથી પણ છે, તો એનો મતલબ ગુજરાત આખું નિહાળી રહ્યું છે બરાબર, અને ક્યાંક એને મદદરૂપ થવાનો ભાવ છે મિત્રો. બની શકે ત્યાં તમે જે તે જિલ્લામાં હોય, જે તે તાલુકા પ્લેસ પર હોય, ત્યાં તમારી પાસે સંસાધનો ઓછા હોય, તમને માર્ગદર્શનનો પૂરો અભાવ હોય, ત્યાં તમારે મહેનત પણ કરવી છે અને પાસ પણ થવું છે મને ખ્યાલ છે બરાબર. ભણવાની ભૂખ દેખાઈ જાય, તમે જે આન્સર આપી રહ્યા છો, તમે સાથે અત્યારે જોઈ રહ્યા છો એને ખબર પડી જાય. દાહોદ, રાજકોટ, નવસારી, જૂનાગઢ, સુરત, કચ્છ, ઓ કયો જિલ્લો બાકી છે? પોરબંદર, જોરદાર જોરદાર હા, કાંઈ ઘટે નહીં. અમરેલી, હા હા સરસ. મુંદ્રા. ચાલો હવે અહીંયા નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. સોમનાથ, વેરી ગુડ. સંતોષકારક રીતે પ્રગતિ ન કરવાને કારણે એક ધોરણમાં વધારે વર્ષ કરવા સ્થગિતતા કહેવાય છે. ટૂંકમાં એક ધોરણમાં વધુ વખત નાપાસ થવું એટલે સ્થગિતતા, આવું કોણે કીધું હતું? ચાલો તો જરા આન્સર આપીએ. નર્મદા, છોટાઉદેપુર, સુરત, શાબાશ. હું વાંચી રહ્યો છું આપની કોમેન્ટ, તમારે મને આનો આન્સર આપવાનો છે. સોની અને પાઠક, ઝવેરી અને પાઠક, જોહરી અને પાઠક, પિતાંબરી અને પાઠક. શીખી ગયા, હમણાં જ શીખવાડ્યું, વ્યાખ્યા આપી હતી. શાબાશ,
આન્સર છે તમારો જોહરી અને પાઠક, બરાબર છે? એ તમારો પરફેક્ટ આન્સર છે, જોહરી અને પાઠક. ચાલો હવે એના તરફ આગળ ચાલીએ. નીચેનામાંથી સ્થગિતતાનું કયું કારણ યોગ્ય છે? કારણ કહેવાનું છે, કયું કારણ યોગ્ય છે? ચાલો, અનિયમિત હાજરી, અયોગ્ય શિક્ષણ પદ્ધતિ, ખામી ભર્યો અભ્યાસક્રમ કે ઉપરોક્ત ત્રણેય. થેન્ક યુ પ્રવીણભાઈ, ડી લોક કરો. જા વાહ સરસ, બધા જ સાચા છો કે ત્રણેય છે ભાઈ, કેમકે ગેરહાજર રહે છે એટલે પછી નાપાસ શીખી નથી શકતો, શિક્ષણ પદ્ધતિમાં તકલીફ છે, ખામી ભર્યો અભ્યાસક્રમ છે, તો એમાં ત્રણેય આવશે, બરાબર? એટલે ત્રણેય સાચા છે, જેનો જેનો ડી આન્સર છે, બધા જ મિત્રો સાચા છો. સ્થગિતતા અટકાવવા માટે શું પગલાં લઈ શકાય? જો અત્યારે કદાચ ભૂલ થાય તમારી તો એ સ્વીકારીએ છીએ, એમાં કાંઈ વાંધો નથી, પણ એ સુધરી જાય અહીંયા, બરાબર? ત્યાં એક્ઝામમાં એક્ઝેટ જઈએ ત્યારે એ પરફેક્ટ આપણે લખીને આવીએ. સ્થગિતતા અટકાવવા માટે શું પગલાં લઈ શકાય? પરીક્ષા પદ્ધતિમાં સુધારો, સમાજ શિક્ષણ અને પ્રૌઢ શિક્ષણ માં વેગ આપવો, મહિલા શિક્ષણની ભરતી કરવી કે ઉપરોક્ત ત્રણેય. જો હવે તમે આગળ સમજ્યા ને એટલે તમારે તમારી માટે હવે સરળ થઈ ગયું, કેમ કે જે વસ્તુને તમે વર્ણનાત્મક રીતે લખવાના છો એ જ વસ્તુ જ્યારે એમસીક્યુ આવવાનું છે તો બેયનું બેલેન્સ સિમ્પલ. આ મેથડથી આપણે આખી જ ગેમમાં ચાલવાનું છે મિત્રો, બરાબર? કેવાનું મતલબ, પ્રાદેશિક ફાઉન્ડેશન તમને આ વે તરફ લઈ જશે કે તમે વર્ણનાત્મક પ્રશ્ન આવે તો એને પણ સારી રીતે ડીલ કરી શકો, એમસીક્યુ તો સાથે બેસે એને પણ સાથે ડીલ કરી શકો, એટલે બેય કોમ્બો, બરાબર? કાંઈ ઘટે નહીં, કાંઈ ખૂટે નહીં તમારું એમ. ચાલો, તો ડી આન્સર સાચો છે. કાલે પણ જણાવ્યું હતું, આજે પણ ફરીવાર જણાવું કે જે વિદ્યાર્થી મિત્રો ટેટ ટાટનું વિચારી રહ્યા છે અને એડમિશન લેવાનું છે, એના માટે બે ચોઈસ છે, કે માત્ર ટેટ ટાટનું વિચારે, સમજો કે કાં તો માત્ર ટેટ ટાટનું વિચારે, નથી વિચારવું અને આની ફી સાથે નથી ભરવી એમ સમજો, આને તો એ જીપીએસસી ફાઉન્ડેશનનું વિચારે. ફાઉન્ડેશનનું વિચારવાનો ફાયદો એને એ છે કે આપણી ક્લાસ 1-2 જે બેચ ચાલે છે બધી જ 10 બેચ અલગથી અને 3-2 ઇવનિંગની એ અલગથી 12, તો એ બધી બેચની અંદર બેસી શકે, જ્યાં બેસતું હોય એને જે વિષય એને ભણવું હોય ભણી શકે, ક્લાસ 3 જે બેચ ચાલે છે એમાં એને બેસવું બેસી શકે, અને ટેટની તો પોતાને બેસી જ શકે, પણ એ ફાઉન્ડેશનનો વિદ્યાર્થી માટે. કોના માટે છે? ફાઉન્ડેશન એટલે કે એને, અને જ્યાં સુધી એ પાસ ન થાય ત્યાં સુધી એ આવીને બેસી શકે છે ક્યાંય પણ કોઈના વર્ગમાં, એ એક ફાઉન્ડેશન બેસવાનો નિયમ છે, બરાબર? તમારે એમાં જોઈન થવું હોય તો એ ઓકે, પણ એની તો ફી થોડી વધારે હશે, કેમ કે જીપીએસસી ફાઉન્ડેશન છે આખી, એટલા માટે. ખાલી માત્ર ટેટ ટાટ થવું છે તો એની પણ તમને વાત કરેલી છે ત્યાં, બરાબર? નંબર પણ પ્લેસ છે, તમારે ત્યાં પૂછી લેવાનું છે, તમામ બીજી કોઈ પણ તમને સમસ્યા થાય તો પૂછી લેવાનું છે. યુપીએસસીની પણ બેચ ઓલરેડી સ્ટાર્ટ છે આપણી, બધી દિલ્હીની જે ફેકલ્ટી છે યુપીએસસી માટે સ્પેશિયલ અહીંયા આવે છે અને ભણાવે છે, બરાબર? તો એમનો લાભ લેવો હોય તો પણ આપ તમે ત્યાં આવી શકો છો, અમદાવાદ ગાંધીનગર બંને જગ્યાએ આપણી બ્રાન્ચ છે. અને ક્લાસ 3 તો મેં તમને કાલની આની તો આપણે વાત થઈ ગઈ છે કે 1 જૂન બપોરે 2 વાગે, કેટલા વાગે? 2 વાગ્યાથી આપણી બેચ શરૂ થશે ઓન ઓફલાઈન, બરાબર? એટલે ઓફલાઈન વાળાએ 2 વાગે બધાએ અહીંયા હાજર થઈ જવાનું છે, તમારું ક્લાસીસ અહીંયા બધું જ કમ્પ્લીટ આખું જ રેડી છે તમારું, તો એને આવી જશે અને એનાથી એના વિષય થશે. ખાસ આવતી વખતે મેં તમને કીધું એમ વોટ્સઅપ રજીસ્ટ્રેશન તમારું કરાવવું જરૂરી, એટલા માટે છે સંખ્યાઓ અત્યારના જે અમને જે પ્રતિભાવો જે મળી રહી છે ને એ પ્રતિભાવો અનહદ છે એમ સમજીને ચાલો, બરાબર? અનહદ એટલે આ તમે જે 12 તો અત્યારનું તો આ યુટ્યુબ છે, પણ જે ટેલિકોલર છે ટેલિકોલર થાકી રહ્યા છે કે સર ટેટ ટાટનું આટલું બધું માહોલ અને આટલું બધું છે, યસ છે, એટલે પબ્લિક આવશે ત્યારે, એટલે રજીસ્ટ્રેશન કરાવી લેવું, બની શકે પાછળ નથી, બરાબર? તો એ છે, ત્યાં તમને નંબર મળી જશે તો તમે ત્યાં એ પણ કરી શકો, કોમ્બો તૈયારી કરો તો પણ તમારા માટે ઉત્તમ છે, બરાબર? અને હું જરાય એવું કહેતો તમે આવીને સીધી ફી ભરી દો, જરાય નહીં, એ ક્યારેય નહીં કરવાનું, તો શું કરવાનું? ખાલી સર 2-3 દિવસ પહેલા જોવાનું શાંતિથી કે સર જે મને ભણાવી રહ્યા છે શું મારી અને એમની જે સ્કિલ છે મને ઉતરી રહી છે, આવડી રહ્યું છે કે નહીં, તમને સંતોષ થાય, પૂર્ણ સંતોષ, સંતોષ નહીં, પૂર્ણ સંતોષ થાય પછી આપણે એ બાકીની પ્રક્રિયા બધી કરવાની, બરાબર? એટલે ખોટું કોઈ લોભામણા જેવું કઈ છે નથી, કોઈ સ્વાર્થ મિત્રો, સમજીને ચાલજો, બરાબર? આ એક છે. બાકીની બધી ક્લાસ 3 પણ ઓલરેડી બેચીસ અહીંયા છે, જનરલ બેચ છે, એમાં પણ તમે બેસી શકો, મેં વાત કરી એમ ફાઉન્ડેશનમાં જાઓ તમે તો ત્યાં બેસી શકો, બાકી પછી આની અલગથી. એટલે તમારે
તૈયારી કરવી હોય અને તમારે એકલા ના આવી શકે, તમારા ભાઈ હોય, બેન હોય, કાકાના દીકરા કે કોઈ પણ સાથે આવો. ગાંધીનગર અહીંયા છે જ, અહીંયા સૌરાષ્ટ્ર પણ પડ્યું છે એવું, ઉત્તર ગુજરાત પણ છે, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, બધા જ વિદ્યાર્થીઓ ગાંધીનગર રહે છે, તૈયારી કરે છે રૂમ રાખીને. તમે પણ ગ્રુપમાં આવીને તૈયારી કરો, બની શકે સફળ થઈ જાઓ. એ ઓફલાઈન માટે છે, નથી આવી શકતા. ઘરની કંઈક સામાજિક પરિસ્થિતિ એવી છે, આર્થિક પરિસ્થિતિ એવી છે, સમજી શકાય છે. હું પણ સમજી શકું, એમાં કંઈ ખોટું નથી, બરાબર, એમ્પેથી છે. તો ઓનલાઈન વર્ક તરફ તમે વળી શકો છો. એ નથી થતું તો મેં તમે કીધું પેલા બેને પ્રશ્ન પૂછો મટીરિયલ, બરાબર, તો એ થઈ શકે. ક્યાંક કોઈને સમય ના હોય, કોઈ ક્યાંક પ્રાઇવેટ જોબ કરતા હોય, ક્યાંક ઘરની જવાબદારી હોય, ક્યાંક દીકરો દીકરી હોય, આની જવાબદારી હોય, ન થઈ શકે, સમજાય એવું છે. પણ મહેનતનો કોઈ વિકલ્પ નથી, અને મહેનત ગમે ત્યાંથી થઈ શકે, બરાબર, એવા જે વિદ્યાર્થીઓ છે એના માટે. પણ જેને સમય છે આવી શકશે, એ ખાસ એ કરી શકે, તો તમને થોડું વધારે જ્ઞાન મળી શકે એવું મારું મત છે, બરાબર. ઓનલાઈનનો સમય પણ તમને સાંજેનો ત્યાંથી મળી જશે, પછી એ દિવસે જ આપણે સ્ટાર્ટ કરાય. ઓનલાઈન જે જે રજીસ્ટ્રેશન, જેને જે વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાયેલું છે એને ઓનલાઈનનો સ્પેશિયલ ટાઈમ મળી જશે, મેસેજ એને થઈ જશે, અને વોટ્સએપ અથવા ટેક્સ્ટ મેસેજ બેમાંથી કોઈ પણ એક જે વિકલ્પ છે એમાંથી એને ટેક્સ્ટ મેસેજ થઈ જશે ઓનલાઈનવાળાને જેને જોઈન થયું. 2 તારીખથી જ છે ઓનલાઈન, પણ પણ ઓફલાઈનનો જે ટાઈમ છે, જેને ક્લાસરૂમમાં આવવાનું છે, એ ટાઈમ 2 વાગ્યાનો છે બપોરે, તો ત્યાં તમારે આવી જવાનું છે. ચાલો, તો આ બધી જો બાકીના નંબર પણ અહીંયા પણ છે, તમારે ત્યાં ટેલિગ્રામની અંદર પણ ફ્લેશ થઈ રહ્યા છે, અને હજુ આના પછી પણ વિડીયો આના આવવાના છે ટેટ ટેટ, બરાબર, કે તમને ક્યાંક ને ક્યાંક મૂંઝવતા પ્રશ્નો હશે અથવા એને તમારું કન્ટેન્ટ હશે એ આવવાના છે. એટલે જેને જે વિદ્યાર્થી મિત્રોએ આ જે ચેનલ છે આપણી યુટ્યુબની એને સબસ્ક્રાઈબ ના કર્યું, સૌથી પહેલું કામ એ કરું, સબસ્ક્રાઈબ કરી લો. નોટિફિકેશન બેલ છે એને પહેલાં ઓન કરી દો. કેમ? એનું કારણ એ છે કે હવે પછી નોટિફિકેશન, ઘણા વિદ્યાર્થી ફરિયાદ કરે કે સાહેબ મને તો ખબર હતો તમારું લેક્ચર કરે, તો એનું કારણ છે તમે એકવાર પહેલાં વસ્તુ કરી લો તો તમને આઈડિયા આવી જાય, મિસ ના થાય, બરાબર. તો આ કરવાની છે અને કરવું પડશે મિત્રો, મહેનત કરીશું ને તો આપણને જરૂર સફળ થશું. કોઈ એમણામ બેઠા બેઠા આપણે ખાલી મુંગેરીલાલના સપનાઓ જોઈએ, ના ના થઈ જશે, આવશે ત્યારે જોશું, ના થશું, તો એ મુંગેરીલાલના સપના જેવું જ હોય, બરાબર. ભારતની અંદર જેટલા પણ અત્યારે જે પણ વ્યક્તિઓ પોતાના જીવનમાં સફળ થઈ છે ને, તેનું કારણ છે કે એનું પૂર્વ આયોજન હતું. એ ગાંધીજી હોય, સમજો, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ડૉક્ટર બી આર આંબેડકર હોય, કે કોઈ પણ તમે મહાનુભાવો તમે મોટા જુઓ, તો એમાં બધામાં ક્યાંક ને ક્યાંક તમને દેખાય છે. એ પછી શ્યામજી કૃષ્ણ વર્મા હોય, સરદારસિંહ રાણા હોય, મેડમ ભીખાઈજી કામા હોય, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય, સમજ્યા. પણ પૂર્વ આયોજન જોઈએ, શું પૂર્વ આયોજન, બાકી હોંસલા રાખવાનું, બરાબર, અને એ આપણે સફળ થશું. ચલો, મારી વાતને હું અહીંયા રાખું છું, અને આપણે મળીએ છીએ મિત્રો 1 તારીખે 2 વાગે બપોરે ખાસ, બરાબર. અને ઓનલાઈન વાળા મેં તમને જણાવ્યું એ મુજબ કે તમને એ ટાઈમ ત્યાં આપી દેશે. આશા છે મને કે તમને આપણો આ માહિતી આજની મળી સ્થગિતતાની, એ તમને ગમી હશે. આવાને આવા વિડીયો જોવા લઈને તમારા સાથે આવતા પણ રહીશું, અને 1 તારીખથી આપણે સાથે જોઈન પણ થશું. જય મિત્રો.